લોકડાઉન વચ્ચે ડીસામાં આજે મોટી ઘટના સામે આવી છે. આ ઘટના એક જાણીતી કંપનીના તેલના ડબ્બાને લઈને સામે આવી છે. અત્યારે જાણીતી કંપનીનું તેલ કેટલું સુરક્ષિત છે તે તમે અમારો આ અહેવાલ જોયા બાદ સમજી જશો. તો જુઓ આજે એક જાણીતી બ્રાન્ડના તેલના ડબ્બામાંથી શું નીકળ્યું. આ છે દશરથભાઈ સોની અને તેમનો પરિવાર. દશરથભાઈ સોની સોના ચાંદીનો વ્યવસાય કરે છે અને અત્યારે ડીસા શહેરની રત્નાકર સોસાયટીમાં તેમના પરિવાર સાથે રહે છે. દશરથભાઈ બે મહિના પહેલા ડીસા શહેરના ગાંધી ચોક નજીક આવેલા રોકડિયા હનુમાન મંદિર પાસેથી તિરુપતિ કંપનીનો તેલનો ડબ્બો લાવ્યા હતા અને આ ડબ્બો લાવ્યા બાદ છેલ્લા બે મહિનાથી તેમના પરિવારના સભ્યોએ આ તેલના ડબ્બામાંથી જ રસોઈ બનાવીને આરોગી હતી. પરંતુ આજે તેમનો પરિવાર ત્યારે ચોકી ગયો જ્યારે આ તેલનો ડબ્બો પૂરો થયો અને દશરથભાઈ સોનીના પત્ની પ્રવીણાબેન સોનીએ આ ડબ્બાની સફાઈ કરવા માટે ડબ્બાને ખોલ્યો. જેવો ડબ્બાને ખોલવામાં આવતા જ પ્રવીણાબેન ચોંકી ઉઠ્યા હતા કારણ કે ડબ્બામાં એક ગરોળી જેવી જીવાત મૃત હાલતમાં પડેલી જોવા મળી હતી અને જે તેલ ડબ્બામાં બચેલું હતું તે પણ કાળું થઈ ગયેલું હતું. આ ઘટના બાદ પ્રવીણાબેને તેમના પતિને જાણ કરતાં પ્રવીણાબેનના પતિ દશરથભાઈએ અમારો સંપર્ક કર્યો હતો અને અમે ત્યાં પહોંચ્યા ત્યારે તિરુપતિ કંપનીના ડબ્બામાં જ ગરોળી મરેલી સાફ દેખાઈ રહી હતી, જેથી આ પરિવારે ડીસામાં જાણીતી બ્રાન્ડનું ડુપ્લિકેટિંગ કરવામાં આવતું હોવાના આક્ષેપો કર્યા હતા. ડીસા ગોધી ચોકમાંથી તેનો ડબ્બો ગાય તો તિરુપતિ, અમે ગોધી ચોકમાંથી તિરુપતિનો ડબ્બો ગાયો સર 10 મહિને, એમાંથી આ ડબ્બો ખોલ્યો, એમાંથી ગરોળી નીકળી. એ બીર બીજું કોઈ આપતો નથી, મોમાં બીર આપે છે, કાચા બીર આપે છે, પાકું બીર નોમે કોને આપતો નથી, જીએસટી લગાડે છે બીર ઉપર. ના આવ્યો અમારથી ગવડી નીકળી, અમે સુકાવે તેર ઘાટું, મા ઘેથી તેર ઘાટું, બધા જે ઘાટું આવ્યા, કોઈ બીમારી થશે એની જવાબદારી કોણ લેશે. મગરી ગવડી નીકળી જવામાં તેલ અને ઘી આખા બધા જ કોથામાં બધા ડૂબાઈ કહેતો વાપરે છે 90 ટકા 99 ટકા ખાઈ, એક ટકો સાચું તે શું હશે, ઘીને તેલ બધા ડૂબાઈ કે એમાંથી પછી કોરોના શું બધું થાય દેશનામાં, આખા ગુજરાતમાં ઇન્ડિયામાં નકઈ તેને નકઈ ઘીના ડબ્બા વપરાશે. આજની તારીખમાં મહિનો થયો ડબ્બો લાયા ને, અને આજે મેં ખોલ્યો, ઘરના બધા પરિવારે તેલ કાઢ્યું, રસોઈ બનાવી અને આજે મેં દૂધ ધોઈ નાખું, એના માટે મેં ખોલ્યો તો અમારીથી મરેલી ગરોળી નીકળી. કાલ ઉઠીને કશું થશે તો કોણ જવાબદારી લેશે એની. ડીસા નકલી ચીજવસ્તુ બનાવવામાં ખૂબ જ બદનામ થયેલું શહેર છે. ડીસા શહેરના જીઆઈડીસી વિસ્તારમાં જાણીતી બ્રાન્ડના તેલનું ડુપ્લિકેટિંગ થઈ રહ્યું છે. અત્યારે લોકડાઉન વચ્ચે જે રીતે આ મિલો પર પ્રતિબંધ ફરવામાં આવ્યો હોવા છતાં આ મિલોના સંચાલકો ચોરી છુપી પોતાની મિલો ચાલુ રાખીને પામ તેલમાં ભેળસેળ કરીને જાણીતી કંપનીના લેબલ લગાવીને લોકડાઉન વચ્ચે લોકોને પધરાવી રહ્યા છે. ત્યારે આ રીતે લોકોના તેલમાં ગરોળી જેવી જીવાતો મળી આવે તે પણ ગંભીર બાબત છે. જિલ્લાનું ફૂડ વિભાગ અવારનવાર જીઆઈડીસી વિસ્તારમાં ચોરી છુપી આવીને માત્ર કરવા ખાતરની કાર્યવાહી કરીને નીલ રિપોર્ટ બનાવીને જતી રહે છે, ત્યારે શું આ સમગ્ર બધી કોઈની રહેમ નજર હેઠળ ચાલી રહી છે? શું ડીસાની જનતાને જે રીતે આ તેલનો વપરાશ કરી રહી છે તે ડીસાની જનતા માટે કેટલું સુરક્ષિત છે?